હેલો ફ્રેન્ડ્સ, આઝાદીના 75 વર્ષની ઉજવણીની સૌને હાર્દિક બધાઈ। આજે આપણે બનાવીશું તિરંગા સેન્ડવિચ, જેને બનાવવા માટે આપણે એક ચટણી રેડી કરીશું કોથમીરની। જેના માટે મેં કોથમીર લીધેલી છે, 1 નંગ મરચું, 3 નંગ લસણ, મરી, સિંગદાણા, જીરું, લીંબુનો રસ, મીઠું અને પાણી ઉમેરીશું અને એને ગ્રાઇન્ડ કરી અને ચટણી તૈયાર કરીશું। અને તિરંગા સેન્ડવિચ બનાવી રહ્યા છે એટલે વ્હાઈટ પાર્ટ માટે આપણે સ્પ્રેડ ચીઝ લીધેલું છે અને ખીરા કાકડી લીધેલી છે, એને વચ્ચેનો બીનો ભાગ અને છાલ ઉતારીને છીણી લીધેલી છે। અને કેસરી કલર કરવા માટે કેસરી કલરના ગાજર અને પિઝા સોસ લીધેલો છે, તેને એડ કરી અને બધું મિક્સ કરી લઈશું। હવે એક બ્રેડ ઉપર બટર લગાવી એની ઉપર ચટણી સ્પ્રેડ કરીશું, ગ્રીન ચટણી। બીજી બ્રેડ પર બટર લગાવી એની ઉપર વ્હાઈટ કલરનો પાર્ટ પાથરીશું, જે ખીરા કાકડી અને સ્પ્રેડ ચીઝનો રેડી કર્યો તો એ। હવે ત્રીજી બ્રેડ પર બટર લગાવી અને કેસરી કલરના ગાજરનો છીણીને જે રેડી કર્યું હતું પિઝા સોસમાં એ સ્પ્રેડ કરીશું અને બટર લગાવેલી બ્રેડ એની ઉપર ઊંધી પાથરી દઈશું। હવે સેન્ડવિચના શેપમાં કટ કરી દઈશું। તો તૈયાર છે તિરંગા સેન્ડવિચ। સૌને મારા જય હિન્દ, જય ભારત। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો।